વેલકમ ટુ આરોગ્ય સંજીવની। આજના આ વિડીયોમાં આપણે વર્ષો જૂની શરદી, સળેખમ કે કફને મટાડવાના બિલકુલ સસ્તા અને સરળ ઘરેલું ઉપાય વિશે માહિતી મેળવવાના છીએ, તો વિડીયોને એન્ડ સુધી જરૂરથી જુઓ। શરદી એ સામાન્ય રીતે શરીરને મોટા રોગોથી બચાવવાની શરીરની પોતાની સુરક્ષા પ્રણાલી છે। જ્યારે શરીરમાં કોઈ રોગના જંતુ પ્રવેશે ત્યારે શરીરની રોગ પ્રતિકારક શક્તિ તે જંતુને ઓળખીને તેનો નાશ કરે છે। આ માટે શરીરના શ્વેતકણો રોગના જંતુ સામે લડીને શરીરને તે રોગથી બચાવે છે, પણ આ પ્રક્રિયામાં થોડા ઘણા શ્વેતકણો પણ મૃત્યુ પામે છે, જે કફ સ્વરૂપે નાક કે ગળામાંથી શરીરની બહાર નીકળે છે। સામાન્ય રીતે કોઈ પણ જાતના ઉપચાર ન કરીએ તો પણ સામાન્ય શરદી 4 થી 5 દિવસમાં મટી જાય છે, પણ જો અઠવાડિયાથી વધુ સમય કે કાયમી માટે શરીરમાં કફ બનતો હોય તો તેને મટાડવા માટેની સારવાર જરૂરી છે, કેમ કે તેનાથી શરીરમાં શ્વેતકણોની સંખ્યા ઘટી જાય છે અને રોગ પ્રતિકારક શક્તિ નબળી પડે છે, જેથી શરદી ઉપરાંત બીજા રોગો થવાની શક્યતા ખૂબ વધી જાય છે। હવે તેને બિલકુલ આસાન ઘરેલું પ્રયોગ વડે કેવી રીતે મટાડી શકાય તે જાણીએ એ પહેલા જો તમે ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બેલ બટનને પ્રેસ કરવાથી આવનારા દરેક નવા અને ઉપયોગી વિડીયોની માહિતી તમને સૌ પહેલા મળશે। આ પ્રયોગમાં આપણે માત્ર એક જ વસ્તુ લેવાની છે અને તે છે સરસ્યું એટલે કે સરસવનું તેલ। આ તેલ તમને કોઈ પણ કરિયાણાની દુકાને સરળતાથી મળી જશે। એક વાટકામાં 1 કપ પાણી વરાળ નીકળે એટલું ગરમ કરી લેવું। હવે એક નાની વાટકી લઈ એમાં માત્ર 1 ચમચી જેટલું સરસવનું તેલ લઈ આ વાટકીને ડૂબે નહીં એ રીતે ગરમ પાણીના વાટકામાં મૂકી દેવી। સરસવનું તેલ જો સીધું ગેસ ઉપર ગરમ કરીએ તો તેના ઔષધીય ગુણો નાશ પામે છે। આ રીતે ગરમ પાણીના વાટકામાં મૂકવાથી વધારે પડતું ગરમ નથી થતું અને તેના ગુણો જળવાઈ રહે છે। 2 થી 3 મિનિટમાં તેલ હુંફાળું ગરમ થઈ જાય એટલે વાટકીને પાણીમાંથી બહાર કાઢી લેવી। હવે જેમને શરદીની ફરિયાદ છે તે વ્યક્તિને માથું ઢળતું રહે તે રીતે સુવડાવી તેલનું માત્ર 1 ટીપું બંને નસકોરામાં નાખી દેવું અને થોડીવાર એમ જ સૂતા રહેવું। વધુ પડતા ઊંડા શ્વાસ ન લેવા, સામાન્ય રીતે લેતા હોય એમ જ શ્વાસ લેવા। 10 મિનિટ પછી રેગ્યુલર તમે જે કરતા હોય તે કામ કરી શકો। આ રીતે સવારે અને રાત્રે સૂતી વખતે નાકમાં સરસવના તેલના ટીપા નાખવાથી દરેક પ્રકારના ઈલાજ કે દવા કરવાથી પણ ન મળતી શરદી અચૂક મટે છે અને એનું પરિણામ એક વખત આ પ્રયોગ કર્યા પછી જ સમજાય। જેને નાકમાં ટીપા નાખવાનું અનુકૂળ ન આવે તેમણે સરસવના તેલમાં રૂના પૂમડાને બોળીને નાક પાસે રાખી ઊંડા શ્વાસ લેવા તો પણ ફાયદો જણાશે। નાકમાં નાખેલું આ તેલ અંદર સુધી જઈને કફને મટાડે છે અને નવા કફ બનતા અટકાવે છે। જેને આખું વર્ષ શરદી, ઉધરસ કે કફની તકલીફ રહેતી હોય તેના માટે તો આ પ્રયોગ ચમત્કારિક છે। આ વિડીયોની માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી શેર જરૂર કરો। થેન્ક યુ।